बनासकांठा जिल्लाना डीसा तालुकाना जोरापुरा गाम खाते रहता बाबूभाई ठाकोरे मात्र 6 धोरण सुधी अभ्यास कर्यो छे, परंतु 2016 थी तेओ प्राकृतिक खेती तरफ वळ्या छे। अत्यारे पोताना 3.5 वीघा खेतर में 1,00,000 खर्चे टेटी अने तरबूजनुं वावेतर कर्यु छे अने आ ऑर्गेनिक पद्धतिथी टेटी अने तरबूजनुं सारू उत्पादन मेळवी रह्या छे अने लोको पण खरीदी करवा आवी रह्या छे। हूँ बाबूभाई लक्ष्मणजी ठाकोर, गाम जोरापुरा, तालुको डीसा। हूँ 2016 थी आ खेतीना व्यवसाय साथे आव्यो छुं अने मैं आव्या पछी ज प्राकृतिक गाय आधारित खेती शुरू करी छे। मारो अभ्यास 6ठा सुधी ज छे, एटले के हूँ प्राइमरी सुधी ज भण्यो छुं। पण मने एक आम लोकोने के भाई बजारमां अनहद झेरवाळुं जे के जे रासायणिक खातरो अने जंतुनाशक दवाओनो आडेधड उपयोग करी अने जे ते प्रोडक्ट बजारमां मळती होय छे, એમાં મને ખ્યાલ આવ્યો કે ચલો આપણે કંઈક એવું નવું કરીએ અને એક લોકોને સ્વાસ્થ્ય સારું રહે, ઘણા બધા રોગોથી લોકો બચી શકે, એના માટે આપણે પ્રકૃતિકને સાથે રાખી અને પ્રકૃતિકના વિરુદ્ધ કોઈ પણ કામ ન હોય એ રીતે કરી અને ખેતી આપણે દેશી ગાયના ગાય છાણ ગોબર અને ગૌમૂત્રમાંથી પછી વનસ્પતિઓના અર્કમાંથી આપણે આ ખેતી ચાલુ કરેલી છે અને લગભગ 7-1 વર્ષ આમાં વીતી ગયા છે અને ઘણા ग्राहकों अपनी साथ जोड़ाया से एना पछी प्राकृतिक खातर लोगों ने समझण पड़ी से कि प्राकृतिक नेचरल ऑर्गेनिक में अने केमिकल वाला में केटलो बधो फरक होय छे। अने हवे धीमे धीमे जो कि घणा टाइम थी 3-4 वर्ष तो स्ट्रगल करवू पड्यू तू उत्पादन में ना जे ते बाबते, अत्यारे धीमे धीमे उत्पादन पण वधी रह्यु छे अने ग्राहकों पण वधी रह्या छे कि अत्यारे अमे अमारू जे प्रोडक्शन छे खेतरनुं એ અહીંયા એક અમારી મંડળી અમે ચાલુ કરી લીધી છે બીકોપ ઓર્ગેનિક મોલ ડીસા ખાતે, તે દ્વારા પણ વેચાણ થઈ રહ્યું છે। ઘણા કસ્ટમર ધારો કે આખા પૂરા જિલ્લામાંથી ગોધીનગર સુધીથી ખેતરે આવીને પણ આ અત્યારે જે વાયેલું મારા ખેતરમાં ટેટી અને તરબૂજ જે સૌથી વધારે લોકોને એવું માનવું છે કે ભાઈ ટેટી અને તરબૂજ જે ઓર્ગેનિકમાં થતા જ નથી એમ કે એમાં તો કેમિકલ નાખવું જ પડે છે, તો એવું નથી। આપણે બિલકુલ ઝીરો કેમિકલ નેચરલ પ્રાકૃતિક રીતે કરી અને ટેટી તરબૂજનું પાક પકવ્યો છે અને ગ્રાહકો સુધી પહોંચાડીએ છે અને એને લોકોને આના સ્વાદ આખો લોકો પહેલાંથી ડિફરન્ટ છે। પેલું ખાવા જઈએ તો મોઢામાં ચોદા પડી જાય, અલ્સર પડી જાય, બે ફામ એની અંદર પેસ્ટિસાઇડ અને વોટર સોલ્યુબેશન ખાતરો યુઝ કરવામાં આવે છે। દર 3 દિવસે એના સ્પ્રે મારવામાં આવે છે અને 5 દિવસે હકીકતમાં એ એવા દવાઓ રાસાયણિક નાખવામાં આવતી હોય છે જે નાખ્યા પછી 1 મહિના સુધી પાક લણી નથી શકાતો, પણ એવું નથી, અહીંયા 3જા દિવસે જ પાક લણીને બજારમાં ઠલવાઈ રહ્યો છે। એટલે એનાથી લોકો બચે એ તરફ અમારો ખૂબ પ્રયત્ન છે અને લોકો ધીમે ધીમે ઓર્ગેનિક તરફ વળે એવી અમારી ઈચ્છા છે અને લોકો પણ જાગૃત બને અને આ પ્રત્યે ભાન, ફૂડ પ્રત્યે દરેકને ભાન હોવી જોઈએ કે હું શું ખાઈ રહ્યો છું એમ। અત્યારે આ ટેટીને તરબૂજનું મારું લગભગ 2 એકરનું વાવેતર થયું છે, એની પાછળ લગભગ અંદાજિત આપણે કે એના ટ્રેક્ટરનો પાણીનો ખર્ચ પછી ડ્રીપ પછી એને પાછળ મલ્ચિંગ સીડ આ બધું થોડું મોંઘું હોય છે ટેટી તરબૂજનું, એટલે કે આપણે લગભગ 1,00,000 સમથિંગ 1,00,000 રૂપિયા સુધીનું ખર્ચ થયું છે અને અત્યારે ટેટીને તરબૂજનું ઉત્પાદન શરૂ થયું છે। એનું આપણે વેચાણ 30 રૂપિયા પ્રતિ કિલોએ કરી રહ્યા છે, એટલે કે લગભગ 3-1 લાખ રૂપિયાની આપણને આવકની અંદાજ છે।